સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું શિયાળા માટે ગરમા ગરમ મિક્સ વેજીટેબલ સૂપ બનાવીશું। આ સૂપ માત્ર 15 મિનિટમાં બની જશે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। જો શિયાળામાં તમે એકવાર આ સૂપ બનાવશો તો વારંવાર બનાવો એવું ટેસ્ટી છે। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। એના માટે એક પેન લઈશું, એમાં 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન ઝીણું કાપેલું આદું કે આદુની પેસ્ટ અને 1 ટીસ્પૂન લસણ, એ પણ ઝીણું કાપેલું કે પેસ્ટ, સાથે અડધી નાની ડુંગળી ઝીણી કાપી ઉમેરી દઈશું। અહીંયા તમારે આ લસણ ડુંગળી વગર સૂપ બનાવવું હોય તો લસણને ડુંગળી બે સ્કીપ કરવાના। ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી અને 2 થી 3 મિનિટ જેવું ડુંગળી અને આદુ લસણને સાતળી લઈશું। તો હવે સારી રીતે સતળાઈ ગયું છે, આપણે બીજા શાકભાજી ઉમેરી દઈશું। તો એક નાનું ગાજર, અને જો કપથી લ્યો તો 1/3 કપ ગાજર ઝીણું કાપેલું, 1/3 કપ ફણસી ઝીણી કાપેલી, 1/4 કપ મકાઈના દાણા ઉમેરીશું અને ગેસની ફ્લેમ હાઈ થોડી વાર કરી અને 2 થી 3 મિનિટ જેવું આપણે એને ચલાવતા રહી સાતળી લઈશું। અહીંયા શાકભાજી બધા ક્રન્ચી રહે એ રીતે સાતળવાના છે, તો સૂપનો સ્વાદ છે એકદમ સારો એવો આવશે। તો આ રીતે મેં એને સારી રીતે 3 મિનિટ જેવું સાતળી લીધું છે। હવે આપણે એમાં 1/4 કપ જેટલા લીલા વટાણા, તો મારી પાસે ફ્રેશ નહોતા એટલે મેં ફ્રોઝન લીધા। ફ્રેશ લેવાના હોય તો શરૂઆતમાં ગાજર સાથે જ ઉમેરી દેવાના અને 1 મિનિટ જેવું મેં એને સાતળી લીધું। 1 મિનિટ જેવું થાય એટલે અડધો કપ કોબી આ રીતે ઝીણી કાપી ઉમેરી દઈશું અને અડધી મિનિટ જેવું એને સાતળી લઈશું। અડધી મિનિટ જેવું થાય એટલે કેપ્સિકમ 1/4 કપ જેટલું ઝીણું કટ કરી ઉમેરી દઈશું અને હવે કોબી અને કેપ્સિકમને 1 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર સાતળીશું। સાથે મીઠું ઉમેરી દઈશું, તો 1 ટીસ્પૂનથી થોડું ઉપર કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, મિક્સ કરી દઈશું અને હવે કેપ્સિકમ અને કોબીને સતળાતા 1 મિનિટ જેવું થઈ ગયું છે। ગેસની ફ્લેમ મીડિયમ હાઈ જ મેં પહેલેથી રાખેલી છે। હવે આપણે એમાં પાણી ઉમેરીશું। આ રેસિપીથી આપણે 4 લોકો માટે સૂપ બનાવી રહ્યા છીએ, તો 600 થી 700 ml, તો મારો કપ છે 200 mlનો છે, 3.5 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે। મિક્સ કરી આ મિશ્રણને આપણે હવે હાઈ ફ્લેમ કરી 5 મિનિટ માટે ઉકળવા દઈશું। તો આ રીતે 5 મિનિટ જેવું થશે એટલે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે ઉકળવા લાગ્યું છે અને બધા શાકભાજી આ રીતે ઉપર પાણીમાં તરવા લાગશે। તો આ રીતે એકદમ સારી રીતે 5 મિનિટ જેવું જ ઉકાળીશું। 5 મિનિટ જેવું થાય એટલે એક બાઉલમાં 4 થી 5 ટેબલ સ્પૂન જેટલું પાણી, એમાં અડધો ટેબલ સ્પૂન સફેદ મકાઈનો લોટ કોર્નફ્લોર ઉમેરીશું। આવું સ્મૂધ મિશ્રણ બનાવી ઉકળતા સૂપમાં રેડી દઈશું અને સતત હલાવતા રહી અને 2 થી 3 મિનિટ માટે ઉકાળીશું। કોર્ન સ્લરી ઉમેરવાથી સૂપમાં થિકનેસ આવશે અને સૂપ પીવામાં તમને બહુ જ ટેસ્ટી એવું લાગશે। તો આ રીતે હવે 2 મિનિટ જેવું થાય એટલે 1 ટીસ્પૂન મરીનો પાવડર, મેં અહીંયા સફેદ મરીનો પાવડર ઉમેર્યો છે। તીખાશમાં મેં માત્ર મરી પાવડર ઉમેર્યો છે, બાળકો પણ પીવાના હોય એટલા માટે। તમારે થોડું તીખું બનાવવું હોય તો લીલા મરચાંને 1-2 ટુકડા પણ ઉમેરી શકો છો। આ ઉકળી જાય એટલે અડધી ટીસ્પૂન જેટલો સોયા સોસ, ઓપ્શનલ છે, ઉમેરવો હોય તો જ, પણ કલર સારો એવો સૂપનો આવી જશે અને બધા લોકોને દેખાવે પણ ગમશે અને પીવામાં પણ બહુ ટેસ્ટી એવું લાગશે। તો સૂપ હવે આપણું એકદમ સારી રીતે ઉકળી ગયું છે। સાથે આપણે એમાં ઝીણા કાપેલા લીલા ધાણા, ઉકળતું હોય ત્યારે જ થોડા ઉમેરી દેવાના, તો લીલા ધાણાનો પણ નેચરલી સૂપમાં બહુ સારો એવો ટેસ્ટ આવશે। તો સૂપ તમે જોઈ શકો છો હવે ઉકળી અને આવું થીક થઈ ગયું છે। ગેસની આંચ હવે બંધ કરી દઈશું। 1 ટીસ્પૂન ઇટાલિયન હર્બ્સ કે ઓરેગાનો અને થોડા લીંબુના રસના ટીપા ઉમેરીશું। તો અહીંયા સોયા સોસ જ મેં એક બહારનો વાપર્યો છે, બાકી આખું સૂપ આપણું નેચરલી જ છે અને બહુ ટેસ્ટી એવું બન્યું છે। લાસ્ટમાં લીલા ધાણાથી ગાર્નિશ કરી ગરમ ગરમ સૂપને સર્વ કરીશું। તો તમે જોઈ શકો છો કોર્નફ્લોરના લીધે થઈને સૂપમાં થિકનેસ આવી ગઈ છે। ખાસ કરીને શિયાળામાં જ્યારે બધા જ શાકભાજી અવેલેબલ હોય ત્યારે આ સૂપ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો। નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું બન્યું છે। આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।